મકર સંક્રાંતિ ઊંધિયા વગર અધૂરી છે। તો ચાલો આજે મકર સંક્રાંતિ માટે ઓછા સમયમાં બનાવી શકાય તેવું કુકરમાં અને તે પણ રસરસતું લાલ ચટક રજવાડી ઊંધિયું બનાવીએ। તો બનાવવાની શરૂઆત ગેસની લો ફ્લેમ પર એક પેનમાં 3 ટીસ્પૂન જેટલા શિંગદાણા ઉમેરી અને ધીમા ગેસે સહેજ એવા શેકવાના। લગભગ 1 જ મિનિટ શેકાતા શિંગદાણા શેકાવાની સુગંધ આવે સાથે ફોતરા ઉખડવા લાગે ને એટલે તેમાં 3 ટીસ્પૂન સફેદ તલ ઉમેરી વધારે અડધી મિનિટ શેકશું। ત્યાર પછી સાથે કોપરાનો ખમણ 3 ટીસ્પૂન જેટલું ઉમેરી દેવાનું અને વધારે 20 સેકન્ડ શેકવાનું, જેથી આ બધું શેકાઈ જાય તો ઊંધિયામાં બધાની ફ્લેવર બહુ જ મસ્ત આવે। બસ તુરંત જ ગેસ પરથી ઉતારી મિક્સરના જારમાં આ શેકેલી વસ્તુ ઉમેરી દઈ અને તેમાં જ ઠંડી થવા દઈશું। એ દરમિયાન આજે રજવાડી ઊંધિયું બનાવવું છે ને એટલે ફરીથી એ જ પેનને ગેસની લો ફ્લેમ પર રાખી તેમાં 8 થી 10 બદામ અને 8 થી 10 કાજુના ટુકડા ઉમેરી લગભગ 2 થી 2.5 મિનિટ લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય ને તેવા શેકવાના, જેથી ઊંધિયામાં તેની ક્રન્ચીનેસ છે ને તે એકદમ સરસ આવે। 2 મિનિટ શેક્યા પછી હવે કાજુ બદામને ગેસ પરથી ઉતારી એક ડીશમાં ઠંડા થવા માટે રાખી દઈએ। બીજી સાઈડ મિક્સરના જારમાં ઉમેરેલા શેકેલા સિંગદાણા, તલ અને કોપરું ઠંડા થઈ ગયા છે તો જારનું ઢાંકણ ઢાંકી પીસી અને પાવડર બનાવી લેવાનું। પીસેલા આ મિશ્રણને એક મોટા બાઉલમાં ઉમેરી દઈશું। ફરીથી જ એ જ મિક્સરના જારમાં 1 કપ સમારેલું લીલું લસણ, 5 થી 6 તીખા લીલા મરચા, અડધો ઇંચ આદુના ટુકડા, 6 થી 7 સૂકી લસણની કળીઓ અને 50 ગ્રામ જેટલી લીલી કોથમરી ઉમેરી જારનું ઢાંકણ ઢાંકી પીસી લેવાનું। પીસ્યા પછી બનેલી લીલી પેસ્ટને પીસેલા સિંગદાણા, તલ અને કોપરાના મિશ્રણમાં ઉમેરી દઈ સાથે 2 ટીસ્પૂન જેટલા આખા સફેદ તલ ઉમેરશું। મસાલામાં 1 ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન હળદર પાવડર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 2 ટીસ્પૂન ખાંડ, 3 ટીસ્પૂન ઊંધિયાનો મસાલો ઉમેરશું। ઊંધિયાના મસાલા બનાવવાની રીતનો વિડીયો મેં પહેલા અપલોડ કરેલો જ છે, તેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે તો જરૂરથી જોઈ લેજો। ત્યાર પછી 1 લીંબુના ટુકડા કરી તેનો રસ પણ ઉમેરી દેવાનો। ફરી વધારે અડધું એટલે કે ટોટલ 1.5 લીંબુનો રસ ઉમેરી હાથ વડે બધું મિક્સ કરી ઊંધિયાનો આ મસાલો બનાવી લેવાનો। ઊંધિયામાં લીલા લસણનું ખાસ મહત્વ હોય છે, માટે બને એટલું લીલું લસણ વધારે ઉમેરવાનું, એટલે આ ઊંધિયાનો મસાલો છે ને તે એકદમ ટેસ્ટફુલ બને। મિક્સ થઈ ઊંધિયાનો લચકા જેવો મસાલો તૈયાર થઈ ગયો છે તો ઊંધિયાના શાક માટે અહીં મેં 1 કપ સુરતી પાપડી લેવાની, સાથે 1 કપ સમારેલી વાલોર, 1 કપ સમારેલો ગુવાર, અડધો કપ ટિંડોરા, અડધો કપ લીલા વટાણા, 1 બાઉલ લીલી તુવેર, 1 બાઉલ સમારેલા શક્કરિયા, 1 બાઉલ સમારેલા રતાળુ અને તેની સાથે બટાકાના સમારેલા ટુકડા અને રીંગણના આ રીતે ડીટીયા કાઢી અને તેના કટ પાડી બંનેને પાણીમાં રાખ્યા છે, જેથી તે કાળા ના પડી જાય। શાકભાજી આપણી પસંદગી પ્રમાણે વધારે કે ઓછું કરી શકાય છે। તેની સાથે અહીં મેં લીલા મરચા ભરવા તેમાંથી બીજ કાઢી તે પણ અલગ કરી અને રાખ્યા છે, એટલે કે રીંગણા અને મરચા આખા રાખવાથી તેની અંદર આપણે મસાલો ભરશું। હવે મસાલો ભરવાની શરૂઆત મરચાથી કરીએ તો 1 મરચું લઈ તેમાં સમાઈને એટલો પ્રેસ કરી અને મસાલો ભરી લેવાનો છે। ભરેલા મરચાને સાઈડમાં રાખશું। આ જ રીતે એક પછી એક બધા મરચા ભરી અને તૈયાર કરી લેવાના। હવે એ જ રીતે પાણીમાં રાખેલ કટ પાડેલા રીંગણ છે ને તેને પણ લઈ અને તેના કટની અંદર સમાય એટલો મસાલો પ્રેસ કરી અને ભરી દેવાનો અને ભર્યા પછી ભરેલા મરચા સાથે રાખતા જઈશું। અહીં આ રીતે બધા રીંગણ અને મરચાનો મસાલો ભરી તૈયાર કરી લીધા છે તો આજે હવે આપણે રજવાડી ઊંધિયું કુકરમાં બનાવીએ છીએ। તેમાં લગભગ 7 ટેબલસ્પૂન જેટલું શીંગ તેલ ગરમ કરવા માટે ઉમેરશું। ગરમ થતા તેલમાં 1 ટીસ્પૂન રાઈ, 1 ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન હિંગ અને સૂકા મસાલામાં તજ, લવિંગ, સૂકા લાલ મરચા, તમાલપત્ર અને બાદિયાન ઉમેરી વઘારમાં સહેજ સાતળી અને મિક્સ કરશું। તુરંત જ આખા મસાલા સતરાવાની વઘારમાં સુગંધ આવવા લાગે ને આ સમયે મરચા અને રીંગણ ભર્યા પછી વધેલો લીલો મસાલાની પેસ્ટ છે ને તે થોડી એવી રાખી બાકી બધી ઉમેરી દેવાની અને તેલમાં સાતળવાની છે, જેથી તેમાં રહેલ આદુ, મરચા, લસણ બધું સતળાય અને તેની ફ્લેવર ઉભરી અને બહાર આવે। ગેસની લો ફ્લેમ પર લગભગ 1 મિનિટ સુધી સાતળતા બધા મસાલાની સુગંધ આવવા લાગે ને એટલે આ સમયે તેમાં સમારેલા શાકભાજીમાં ટિંડોરા, ગુવાર, શક્કરિયા, રતાળુ, લીલી તુવેર, લીલા વટાણા, સુરતી પાપડી, વાલોર ઉમેરશું। સાથે પાણીમાં નિતારી અને બટેટાના ટુકડા પણ ઉમેરી દેવાના।
હવે સ્પેચ્યુલા વડે સતરાતા મસાલાની અંદર આ બધા શાકભાજી મિક્સ કરી દેવાના, જેથી શાક ઉપર બધા સતરાયેલા મસાલા ચડી જાય. અહીં આપણે ભરેલા મરચાં અને ભરેલા રીંગણ છે ને તે અત્યારે નથી ઉમેર્યા, તે આપણે પછી ઉમેરવાના છે. અને ઊંધિયાના કે કોઈ પણ શાકમાં આ રીતે મસાલા સાતળી અને સાથે સાથે મિક્સ કરવા જરૂરી છે, જેથી પ્રોપર મસાલા સતરાઈ જાય ને તો ઊંધિયું કે પછી કોઈ પણ શાક બન્યા પછી કુકરમાં પણ બધું તેલ ફૂટી અને ઉપર આવી જશે. એકદમ સરસ સુગંધ આવવાની શરૂઆત થાય ને એટલે હવે આ સમયે સતરાતા શાકની અંદર 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરશું અને કુકરનું ઢાંકણ ઢાંકી સીટી લગાવી ફક્ત 2 સીટી કરી લેવાની છે. એ દરમિયાન ઊંધિયાના મુઠિયા બનાવવા માટે 1 કપ બેસન લઈશું, તેમાં અડધો કપ ઘઉંનો કરકરો લોટ ઉમેરી સાથે 1 કપ લીલી મેથી, 2 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. સાથે મસાલામાં 1 ટીસ્પૂન સફેદ તલ, અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 3/4 ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હિંગ, 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા અને સાથે 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરી અડધા લીંબુનો રસ નીચોવી લેવાનો. હવે હાથ વડે બધું મસાલો મિક્સ કરી દેવાનો, જેથી મેથી, બેસન અને મસાલા બધું એકબીજામાં ભળી જાય. સહેજ મિક્સ કર્યા પછી જોઈએ ને એ પ્રમાણે પાણી ઉમેરતા જઈ મુઠિયા માટેનો લોટ બાંધવાનો છે. પરંતુ આ લોટ છે ને તે મીડિયમ કઠણ બાંધવાનો. જો એકદમ લોટ સોફ્ટ બાંધીશું ને તો મુઠિયા તળાયા પછી ઊંધિયામાં ઉમેરતા તે છૂટા પડી જશે. અહીં મેં આજે બેસનથી અડધો ઘઉંનો કરકરો લોટ ઉમેર્યો છે, જેથી આ મુઠિયા ખાવામાં ક્રિસ્પી બને અને આ મુઠિયા તળ્યા પછી 1 વીક સાચવી શકાય, જેથી નાસ્તામાં પણ વાપરી શકાય. ઊંધિયામાં ક્રિસ્પી મુઠિયા એકદમ સોફ્ટ કઈ રીતે બને અને તેનું સ્ટેપ હું તમને આગળ બતાવીશ. પણ જો પહેલેથી સોફ્ટ મુઠિયા બનાવવા હોય ને તો 1 કપ બેસન સામે માત્ર 1 ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો કરકરો લોટ વાપરવાનો. બધું મિક્સ કરતા સરસ લોટ બંધાઈ ગયો છે. તો આ સમયે થોડું એવું તેલ હાથમાં લગાવી આ રીતે નાના નાના લુવા લેતા જઈ અને ગોળા વાળી લેવાના. અહીં મુઠિયાને તમે સિલિન્ડર કે ઓવેલ શેપ પણ આપી શકાય છે, પરંતુ ગોળ મુઠિયા ખાવાની મજા કંઈક જુદી હોય છે. હા, મુઠિયા થોડા નાના વાળવાના, કારણ કે તળિયા પછી તે થોડા એવા ફૂલશે. આ રીતે બધા લોટમાંથી મુઠિયા વાળી તૈયાર થઈ ગયા છે. બીજી સાઈડ ગેસની લો ફ્લેમ પર મેં તેલ પણ ગરમ કરવા રાખી દીધું હતું. તો એક પછી એક કડાઈમાં સમાઈને એટલા બધા મુઠિયા ઉમેરી તેલમાં તળવાના છે. મુઠિયા અંદર સુધી ચડી જાય ને એ માટે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખી અને તળવાના, જેથી અંદર સુધી તળાઈ પણ જાય અને ઉપર લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર આવે. લગભગ 5 થી 6 મિનિટ તળાયા પછી હવે મુઠિયા સરસ તળાઈ ગયા છે, સાઈઝમાં મોટા પણ થયા છે અને સાથે ગોલ્ડન બ્રાઉન કલર પણ થયો છે. વજનમાં એકદમ હળવા લાગી રહ્યા છે, જેથી આપણને ખ્યાલ આવી જાય કે પરફેક્ટ મુઠિયા તળાઈ ગયા છે. તો હવે તળેલા મુઠિયાને તેલમાંથી નિતારી અને બહાર કાઢી ટીશ્યુ પેપર પર કાઢી લેવાના, જેથી વધારાનું તેલ હોય ને તો તે પણ શોષાઈ જાય. આ જ રીતે બધા મુઠિયા તળાઈ જાય ને એટલે હવે બીજી સાઈડ સીટી થઈ કુકર પણ ઠંડુ થઈ ગયું છે. તો આ સમયે કુકર ખોલી અને જુઓ, બધા શાક છે ને તે લગભગ 90% ચડી ગયા છે. મસાલો ભળી તેલ પણ ઉપર આવી ગયું છે. તો આ સમયે શાકને વધારે ના ચલાવતા ગેસની ફ્લેમ ફરીથી ઓન કરી ઉપરથી આ શાકમાં ભરેલા રીંગણ છે ને તે ઉમેરવાના. રીંગણ ઉમેરાઈ જાય ને એટલે ભરેલા મરચાં પણ સાથે ઉમેરી દેવાના, કારણ કે રીંગણ અને મરચાંને ચડતા ઓછો સમય લાગે છે. હવે મરચાં ઉમેરાઈ જાય ને એ પછી આપણે બનાવેલા ક્રિસ્પી મુઠિયા છે ને તે પણ સાથે સાથે ઉમેરી દેવાના છે. એ પછી બનાવેલી લીલી પેસ્ટ થોડી બાકી રાખી હતી ને તેમાં અડધો કપ જેટલું પાણી ઉમેરી પતલી ગ્રેવી જેવું બનાવી અને ઉપરથી ઉમેરી દઈશું, જેથી આ ઊંધિયાનો ટેસ્ટ છે ને તે એકદમ સરસ આવશે. હળવે હાથે જ બધું આ રીતે સ્પેચ્યુલા વડે મિક્સ કરતું જવાનું, જેથી શાક આખું રહે અને ચડી પણ જાય. ત્યાર પછી ઉપરથી શેકેલા કાજુ બદામ છે ને તે પણ ઉમેરી દઈશું. હવે ફરીથી કુકરનું ઢાંકણ ઢાંકી સીટી લગાવી અને માત્ર 1 જ સીટી ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર કરવાની, જેથી ઉમેરેલા રીંગણ અને મરચાં ચડી પણ જાય અને આખા રહે. સીટી થઈ કુકર ઠંડુ થઈ જાય ને એટલે ઉપરનું ઢાંકણ ખોલતા અહીં જુઓ, બધું શાક ચડી એકદમ રસાદાર રજવાડી ઊંધિયું બની અને તૈયાર થઈ ગયું છે. ચપ્પુ વડે ચેક કરતા રીંગણ, વાલોર બધું સરસ ચડી ગયું છે, આખું પણ રહ્યું છે. સાથે ક્રિસ્પી થયેલા મુઠિયા કુકરમાં 1 સીટી લગાવવાથી અંદર સુધી સોફ્ટ થઈ ગયા છે, જેથી આ મુઠિયા ઊંધિયામાં ખાવાની બહુ જ મજા આવે છે. તો આ સમયે ઊંધિયામાં ઉમેરેલું શાક તૂટે નહીં ને એ રીતે સહેજ એવું મિક્સ કરવાનું. હવે બનેલા ઊંધિયાને ગેસ પરથી નીચે ઉતારી લેવાનું.
અને આ રસરસતા ઊંધિયાને વધારે ટેસ્ટફુલ બનાવવા માટે પીરસવા સમયે રજવાડી ઊંધિયામાં ઉપરથી વઘાર કરવા માટે ઉમેરી ગેસની મીડિયમ ફ્લેમ પર વઘારિયામાં 3 ટેબલ સ્પૂન શીંગ તેલ ઉમેરી ગરમ કરશું. ગરમ થતા તેલમાં રોસ્ટ કરેલા કાજુ બદામના થોડા ટુકડા ઉમેરી અને સાતળવાના, જેથી તે એકદમ સરસ સતરાય ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થઈ જાય અને ઉપરથી ઊંધિયામાં ખાવાની મજા આવે. અડધી મિનિટ સતળેલા કાજુ બદામના વઘારને ગેસ પરથી હવે ઉતારી અને ઊંધિયામાં ઉમેરતા પહેલા તેમાં 1 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉપરથી ઉમેરી મિક્સ કરી અને રજવાડી ઊંધિયામાં ઉપરથી આ લાલ વઘાર ઉમેરી દેવાનો. એકદમ લાલ ચટક કલર સાથે રસરસતું અને એકદમ ઝટપટ બનતું આ રજવાડી ઊંધિયું સ્વાદમાં એટલું ટેસ્ટી બને છે ને કે ના પૂછો વાત. બસ મકર સંક્રાંતિ પર ઓછા સમયમાં બનતું આ રજવાડી ઊંધિયું ઘરમાં બધાને ખવડાવશો ને તો જલેબી સાથે ગરમા ગરમ આ રજવાડી ઊંધિયું ખાવાની મજા જ આવી જશે. તો રજવાડી ઊંધિયું બનાવવાની આ એકદમ સહેલી રીત તમને કેવી લાગી? કોમેન્ટ બોક્સમાં લખી જરૂરથી કહેજો. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.